આજકાલ દર બીજા ઘરમાં જોવા મળેલા વાયરલ ઇન્ફેક્શન અથવા સિઝનલ ફ્લૂના શું છે લક્ષણ અને એનાથી કઈ રીતે બચી શકાય, ચલો આપણે જાણીએ. આ સિઝનના સિઝનલ વાયરલ ફ્લૂ વધારે પડતા નાના બાળકોમાં જોવા મળે છે. એ લોકોની રોગપ્રતિકારક શક્તિ ઓછી હોવાના કારણે અને પછી બાળકોમાંથી બીજા મોટા લોકોને પણ આ ઇન્ફેક્શન સ્પ્રેડ થાય છે. તમે વાયરસના કોન્ટેક્ટમાં આવ્યા એના 1 થી 4 દિવસની અંદર તમને આ વાયરસના લક્ષણો જોવા મળે છે. સામાન્ય અને પ્રાથમિક લક્ષણો જેમ કે માથામાં દુખાવો થવો, શરીરમાં કળતર તૂટ થવી, ગળામાં બળતરા, શરદી, એકાએક તાવ આવવો, મોસ્ટ કેસમાં ઠંડીની સાથે સૂકી ઉધરસ આવી. હવે તાવ વયો જાય પણ ઉધરસ જે 2 અઠવાડિયા સુધી રહેવી અને વધારે પડતી રાતના સમયે જ આવી. અમુક કેસની અંદર ઝાડા, ઉલટી અને ઉબકા થવા. સિઝનલ વાયરલ ફ્લૂથી બચવા માટે શું કાળજી લેવી જોઈએ? તો એ જ બધી કાળજી લેવાની છે જે આપણે બધા કોરોના કાળમાં